68 વર્ષની છે. છેલ્લા 4-5 મહિનાથી એને જમણા પગમાં ઘૂંટણની તકલીફ હતી. ચાલતો પણ દુખાવો થતો હતો. અમોએ પ્રાચીબેન વાત્સલ્ય ડિસ્પેન્સરીમાં મુલાકાત લીધી અને હોમિયોપેથિક દવા છેલ્લા 1 મહિનાથી ચાલુ છે. જેનાથી અમને ઘણી રાહત મળી ગઈ છે. પગના ઘૂંટણમાંથી દુખાવો હતો એ પણ ઓછો થયો છે. તેમજ શરીરમાં થોડી કાયમી તાવનો પ્રોબ્લેમ હતો એ પણ ઓછો થઈ ગયો છે. તેમજ ઉધરસ આવતી અવારનવાર એમાં પણ ઘણો ફેરફાર થયો છે અને સારું લાગે છે. હવે તેઓ શરીરમાં ખુશનુમાતા અનુભવે છે. પહેલા જે ઉદાસ રહેતી, ચિંતા કરતા એ હવે ઓછી થઈ ગઈ. એ દવા લેવાથી એકંદરે સારું થયું છે. તાવ આવતો ઓછો થઈ ગયો, પછી દુખાવો ઓછો થઈ ગયો, પછી ઉધરસ ઓછી થઈ ગઈ.